दोहास तक ते पाठना वीडियो मळ्या। तमे वीडियो द्वारा दोहा ने सारी रीते समझी चुक्या हशो। त्यार बाद आपणे स्वाध्याय अभ्यासनी पण चर्चा करी, व्याकरणनी पण चर्चा करी अने हवे आपणे लास्ट पुनरावर्तन 2 नी चर्चा करीशुं। एटले तमारे पुनरावर्तन 2 पण लखवानुं रहेशे। हवे लास्ट छे बराबर, एटले हवे तमारे बधा ज आखुं नोटनुं सेम वननी आखी नोट कम्प्लीट करी देवानी रहेशे। जेनुं अधूरुं छे एने बधाए व्यवस्थित लखाण लखी देवानुं रहेशे। तो हवे चर्चा करीए पुनरावर्तन 2। शब्दकोष में से शब्द के अर्थ खोजिए। मंजिल, लक्ष्य, चाम, चमड़ा, निराला, अनोखा, तरुवर, वृक्ष, इरादा, विचार, तराना, गीत, भस्म, राख, सूप, अनाज साफ करने का साधन, चटकाई यानी खींचकर, उपाधि, पदवी। बराबर, तो आ रीते શબ્દકોષનાથી અર્થ અને શબ્દકોષના હોય તો આપણા ટેક્સ્ટબુકના આધારે જ છે, તો તમે સમજી શકો છો। તો તમારે આ રીતે શબ્દના અર્થ લખવાના છે। પ્રશ્ન 1 એનો અ પ્રશ્નો કે ઉત્તર દીજીએ। સભી ધર્મો કા સાર ક્યા હૈ, તો દૂસરો કા ભલા કરના સભી ધર્મો કા સાર હૈ। સાધુ કેસા હોના ચાહીએ, સાધુ સુપ સમાન હોના ચાહીએ, સુપ કે જૈસે સ્વભાવ વાલા હોના ચાહીએ, જો વસ્તુ जो अच्छी वस्तु को ग्रहण करे और जो न जो निस्सार वस्तु है, जो नकामी वस्तु है उसे छोड़ दे। ओके, विक्रम साराभाई ने विज्ञान के अलावा किन किन क्षेत्रों में योगदान किया, तो विक्रम साराभाई ने विज्ञान के अलावा कला, शिक्षा और समाज सेवा के क्षेत्रों में योगदान दिया। गरीब की हाय के लिए कौन सा उदाहरण दिया गया है, गरीब की हाय के लिए तू जो लुहार है उसकी झोंकी झोंकनी का उदाहरण दिया गया है। ब प्रश्नों के उत्तर दीजिए। हमारे देश की विशेषता क्या है, तो हमारे देश में भिन्न भिन्न रंग रूप पहनने वाले और अलग अलग भाषाएं बोलने वाले लोग रहते हैं। सब लोग अलग अलग हैं फिर भी सब एक है, यानी कि विविधता में एकता हमारे देश की विशेषता है। तुलसीदास सबसे हिल मिलकर रहने को क्यों कहते हैं, क्योंकि अगर हम हिलमिल कर रहेंगे तो आपस में प्रेम भाव बढ़ेगा, एकता की भावना है वो दृढ़ होगी, लोग एक दूसरे को सहयोग मदद करेंगे, इस प्रकार सबको सुख शांति और सुरक्षा मिलेगी। इसलिए तुलसीदास जी कहते हैं कि सबको हिलमिल कर रहना चाहिए। विक्रम साराभाई के प्रयासों से अहमदाबाद में कौन कौन सी संस्थाएं प्रारंभ हुई, तो एक भौतिक अनुसंधान प्रयोगशाला, टेक्सटाइल इंडस्ट्री जो मैंने बात की थी बराबर, टेक्सटाइल इंडस्ट्री रिसर्च एसोसिएशन, लोक विज्ञान केंद्र एवं नेहरू विकास संस्था। आ त्रणे त्रण विक्रम भारत साराभाई ना कारणे ज अहमदाबाद में स्टार्ट थई छे। माला में कौन कौन से फूल एक ग्रुप है, तो माला में बेला यानी मोगरा, गुलाब, जूही, चंपा, चमेली आदि फूल मिलकर एक रूप हुए है। परिच्छेद में योग्य विराम चिन्ह लगाइए। योग्य विराम चिन्हनो उपयोग करी अने आ पेरेग्राफ आखो लखवानो छे। तमने बधाने ज आवडशे बराबर, कोई जगह अल्प विराम बराबर, कोई जगह पूर्ण विराम, तो कोई जगह क्वेश्चन मार्क्स, तमे बोलता लजो अने लखता जजो, बधाने आवडशे। जाते ज ट्राय करवानो छे, कारण के आ तो विराम चिन्ह छे, स्टैंडर्ड 6 નું વ્યાકરણ નો પોઈન્ટ છે, તો તમને એ આવડશે જ। આગળ પ્રશ્ન નંબર 4, શબ્દો કો ઉચિત ક્રમ મે રખ કર અર્થપૂર્ણ વાક્ય બનાઈએ। નદી હમ બેઠે થે કે થે કિનારે, તો હું ડાયરેક્ટ વાક્ય બોલીશ કે જવાબ હું ડાયરેક્ટ જ બોલીશ। ઓકે, તો હમ નદી કે કિનારે બેઠે થે। બીજું, પેડ કે ઉપર કિતને બંદર હૈ બરોબર। ત્રીજું, किसी नगर में एक माणिक रहता था बरोबर। चौथू, इनका लूटा हुआ माल सामान उन्हें वापस कर दो। अने लास्ट पांचवू, सारी दुनिया उनकी इज्जत करती थी। तो तमारे डायरेक्ट जवाब नहीं लखवाना, वाक्य लखी अने जवाब लखवाना रहेशे, तो ज खबर पड़शे ने के सेनु वाक्य बनायुं छे। नीचे दिए गए वाक्यों में से रेखांकित शब्दों में लिंग परिवर्तन करके वाक्य फिर से लिखिए। तो आज शिक्षक नीलेश से कुछ बात कर रहे थे, तो
તો આજ શિક્ષિકા લિંગ પરિવર્તન કીધું છે બરાબર એટલે શિક્ષકનું શિક્ષિકા નિલેશ સે કુછ બાત કર રહી થી વહ લેખક બનના ચાહતા હૈ વહ લેખિકા બનના ચાહતી હૈ નોકર આજ બહુત હી દેર સે આયા નહીં સોરી નોકરાની આજ બહુત દેર સે આઈ નયે ડોક્ટર બહુત અચ્છે હૈ નહીં ડોક્ટરની બહુત અચ્છી હૈ લડકે ક્રિકેટ ખેલ રહે હૈ લડકિયાં ક્રિકેટ ખેલ રહી હૈ બધાને જ આવડશે તો દરેક પ્રશ્ન તમારે લખવાના છે ત્યારબાદ મૌખિક કસોટી મૌખિક કસોટી એટલે કે તમારે જવાબ મને બોલવાના હોય આપણે પણ ક્લાસમાં નથી તો આપણે લખવાનું જ રાખીશું જેથી આપણા હેન્ડરાઇટિંગ સારા રહે લખવાની સ્પીડ વધે અને સાચી જોડણી તમને લખતા આવડે તો એના માટે આપણે લખવાનું જ રાખીશું મૌખિક કસોટીમાં તો પ્રશ્નોના જવાબ છે ચિડિયા કબ ખુશી કે ગીત ગાતી હૈ ચિડિયા બહુ સવેરે ખુશી કે ગીત ગાતી હૈ સુબહ હોતે હી ક્યા ક્યા હોતા હૈ સુબહ હોતે હી ચિડિયા ચહચહાતી હૈ કલિયાં ખીલને લગતી હૈ ખુશબુ કી લહેરે ફૂલો સે નિકલ કર ચારો ઓર ફૈલ જાતી હૈ કુત્તે કો વફાદાર પ્રાણી ક્યોં કહા ગયા હૈ તો કુત્તા ક્યા હોતા હૈ ભરોસામંદ પશુ હૈ બરાબર વો ચોકીદાર ભી હૈ ઓર કુત્તે કે હોને હોતે હી ચોર માલિક કે ઘર મે ઘુસને કી હિંમત ભી નહીં કરતા यदि चोर मालिक का सामान चुरा ले जा रहे हो तो कुत्ता उनके पीछा करता है भौंकता है और फिर वहाँ पर उसने सामान छिपाया होता है उसी जगह वह जाकर उसे पता देता है तो इस प्रकार उसके गुणों के कारण वो वफादार प्राणी है सभी नदियाँ कब एक हो जाती है तो अलग अलग स्थानों से निकलती है लेकिन बहाव के मार्ग में भी अलग अलग है लेकिन जब वह सागर से मिलती है तब एक हो जाती है साधु पुरुष कैसा होना चाहिए क्यों सूप समान होना चाहिए अपने आगर जवाब आ भी गयो बराबर कि वो जैसे सूप अपने पास अच्छी अच्छी बातें रखता है अच्छा अनाज रखता है और कचरा बाहर फेंक देता है उसी तरह साधु भी ऐसा होना चाहिए कि अच्छी बातें सार युक्त वस्तु को ग्रहण करे और निसार वस्तु को छोड़ देने देता होना चाहिए बराबर तो आ रीते प्रश्नों जवाब तमारे लखवाना रहेशे प्रश्न नंबर बे शिक्षक छात्रों को निम्नलिखित कविताओं में से एक कविता का गान करवाएंगे तब याद तुम्हारी आती है हिंद देश के निवासी लखवानी जरूर नहीं पण बधा तैयार करजो बराबर पछी हूँ बधाने कविता मोढे लखवा आपीश एटले तमारे तैयार करवानी छे वांधो नहीं लखशो नहीं तो चालशे बराबर शिक्षक छात्रों के नीचे दिए गए शब्दों के समानार्थी शब्द कोष्टक में से ढूंढकर अनुसार એટલે તમારે ડાયરેક્ટ આમાં શબ્દો શોધવાના છે તમે આવી રીતે નહીં બનાવો તો પણ ચાલશે તમને સમાનાર્થી શબ્દ આવડવા જોઈએ જેમ કે જલ તો પાણી એ રીતે સૂરજ રવિ સુબહ શામ સોરી પ્રાતઃકાલ બરાબર ખુશ્બુ છે તો સુગંધ છે ખુશી છે તો આનંદ છે અને વન છે તો જંગલ છે તો જવાબ અંદર આપેલા જ છે તમારે ડાયરેક્ટ જવાબ લખશો તો પણ ચાલશે આવી રીતે બનાવશો નહીં તો પણ ચાલશે પણ વાક્યમાં પ્રયોગ ચોક્કસ રીતે કરવાનો રહેશે વાક્યમાં પ્રયોગ લખવાનો છે હવે આગળ નિમ્નલિખિત શબ્દ પદ્યો કો ઉચિત ક્રમ સે રખકર અર્થપૂર્ણ વાક્ય બનાવીએ જેમ કે હું એક બનાવું કે એક મોર હમારા રાષ્ટ્રીય પક્ષી है का तो आम आखू ज आपी है तो मोर हमारा राष्ट्रीय पक्षी और वाघ राष्ट्रीय प्राणी है एटले आखू ऊपर नु एक नंबर छे एनु वाक्य बनशे जेम के एक नंबर नु बनशे रविशंकर महाराज हमारे मुख्य सेवक थे बीजा नु बनशे गांधीनगर गुजरात की राजधानी है तीजा नु मैं तमने कीधु अने चौथा नु गांधी जी का जन्म 2 अक्टूबर 1869 में यानी 1896 में પોરબંદર મેં હુઆ થા બરોબર તો આ પ્રમાણે તમારે વાક્ય બદલીને લખવાનું છે પ્રશ્ન નંબર 5 તમારે કરવાનો નથી આવડશે બધાને ત્યારબાદ ક્રિયાત્મક કસોટી છે રાજા રાણી પુલ્લિંગ સ્ત્રીલિંગની જોડ બરોબર ગ્વાલા ગ્વાલિન શેઠ શેઠાણી જન બંજારા બંજારી આપણે બધાને એકદમ ઇઝી છે બધાને આવડશે શબ્દોના અર્થ છે એ શબ્દકોશમાંથી શોધીને લખવાના છે
જેમ કે ઢોના, આ બધા શબ્દના અર્થ છે આપણા ટેક્સ્ટબુકના આધારે જ છે. ઢોના, ઉઠા કર યાદ લાદ કર લે જાના. સૂદ, વ્યાજ, બરોબર. પંથ, માર્ગ, રસ્તા. ઢેરો, બહુત. મોલ, મૂલ્ય, કિંમત. કિંમત કેવી રીતે લખાય ખાસ ધ્યાન રાખજો, મોલમાં બધાને બહુ જ ભૂલ પડે છે. કિંમત ગુજરાતીની નહીં આવે, કિંમત ઓનલી, બરોબર. શ્યામપટ કે કોષ્ટક મેં દિએ ગયે શબ્દો કો ઉચિત ક્રમ મેં રખકર વાક્ય બનાવીએ. ફરી તો ડાયરેક્ટ વાક્ય બનાવીને લખશો તો પણ ચાલશે. કે મોર હમારે દેશ કા રાષ્ટ્રીય પક્ષી હૈ. જલ, તો જલ હી જીવન હૈ. પછી અખબાર, તો અખબાર પઢના અચ્છી બાત હૈ. ક્રિકેટ વર્લ્ડ કપ 2011 મેં ભારત વર્લ્ડ ચેમ્પિયન બના. તો આ રીતે વાક્ય બનશે, તમારે જાતે બનાવવાનો ટ્રાય કરવાનો છે. વિરોધાર્થી શબ્દ ખાસ બધા ધ્યાન રાખજો. શુભ, શ્યામ. પ્રારંભ, અંત. દિન, રાત. પાલતુ, જંગલી. ભલાઈ, બુરાઈ. અચ્છા, બુરા. કઠિન, સરળ. નિયમિત, અનિયમિત. જ્યાદા, કમ. દોષ, ગુણ, બરોબર. તો આટલા બનશે. તમારે બધાએ ખાસ ધ્યાન રાખીને બનાવવાના છે અને વાક્ય લખવાના રહેશે. હવે આ આપણે ગુજરાતીમાં તમારે પૂછાઈ ગયું હતું કે કાવ્ય પંક્તિ એવમ ભાવાર્થ આધારિત પટ્ટીઓ કોઈ સહી જોડ મિલાકર લીક પડીએ. તો કલિયા દરવાજે ખોલ કર દુનિયા પર મુસ્કાતી હૈ, તો એનો સામે એનો અર્થ છે કે કલિયા દરવાજે ખોલ ખોલ જબ દુનિયા પર મુસ્કાતી હૈ, એક કવિતા ને એક અર્થ, બરોબર. જબ છમછમ બુંદે ગીરતી હૈ, બિજલી ચમચમ કર જાતી હૈ. તો છમછમ બુંદે ગીરતી હૈ ઓર બિજલી ચમકાતી હૈ, ભાવાર્થમાં આવશે અને કાવ્ય પંક્તિ. જબ ઠંડી ઠંડી હવા કહી સે મસ્તી ઢોકર આતી હૈ, લાતી હૈ. તો ઠંડી હવા અપને સાથ મસ્તી લાતી હૈ. આ ખાસ પૂછાય છે તો બધાએ લખવાનું છે કમ્પલસરી. હવે લિખિત કસોટી, આપણે દરેક વસ્તુ આજે આખો સેમ વન કમ્પ્લીટ કરી દઈશું અને તમારે પછી કમ્પ્લીટ કરીને લખવાનું છે. લિખિત કસોટી, જે જે હું કહું છું કે લખવાનું છે તમારે ટીક કરતા જવાનું, બરોબર. એટલે કે જેથી તમારે ફરી જોવું ના પડે કે કોઈ પ્રશ્ન ઊભો ન થાય. તો ત્યાં સુધીનું હું ફરી તમને એકવાર કહી દો કયા કયા પ્રશ્નો લખવાના છે. ચલો તો પછી તમે ટીક કરતા જજો. પુનરાવર્તનની વાત કરતા હતા. પ્રશ્ન એક, પ્રશ્ન બે, બેનો અ બ, ત્રણ ડાયરેક્ટ જવાબ ત્રણમાં, ચાર વાક્ય સાથે, પાંચ લખવાનો, એટલે બધા જ પ્રશ્નો લખવાના રહેશે. મૌખિક કસોટીમાં પહેલો બીજો નથી કરવાનો. ત્રીજો કોષ્ટક નહીં બનાવો તો ચાલશે, વાક્યો બનાવવાના. ચોથો કોષ્ટક નહીં બનાવો તો ચાલશે, સીધા વાક્ય. પાંચમો નહીં. ક્રિયાત્મક કસોટી, પહેલો, બીજો, ત્રીજો. ત્રીજામાં કોઠો નહીં બનાવો તો ચાલશે, સીધું વાક્ય બનાવવાનો રહેશે. ચોથું અને પાંચમું, બરોબર, વાક્ય જ્યાં પણ છે ત્યાં બનાવવાના રહેશે. હવે લખિત કસોટી, બધાને ધ્યાન ગયું કે કેવી રીતે લખવાનું છે, સમજ પડી ગઈ. હવે લિખિત કસોટી, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લખીએ. કોણ કોણ સી નદિયા સાગર મેં મિલતી હૈ, તો ગંગા, યમુના, બ્રહ્મપુત્ર, કૃષ્ણા, કાવેરી આદિ નદિયા સાગર મેં મિલતી હૈ. હરિયાલી કહાં કહાં દિખાઈ દેતી હૈ, તો હરિયાલી કબ દિખાઈ દેતી હૈ, સબસે પહેલે તો વર્ષા ઋતુ મેં. તો વર્ષા ઋતુ મેં ધરતી પર જબ હરી ઘાસ ઉગને લગતી હૈ, તબ મેદાને હરે હો જાતે હૈ. ખેતો મેં હરી ખેસલે લહરાતી હૈ, પેડ પૌધે હરિયાલી સે ઝૂમ ઉઠતે હૈ, બાગો ઓર જંગલો મેં ભી હરિયાલી છા જાતી હૈ, સૂખે પર્વત ભી હરિયાલી સે નિખર ઉઠતે હૈ. ઇસ પ્રકાર વર્ષા ઋતુ મેં ધરતી પર ચારો ઓર હરિયાલી દિખાઈ દેતી હૈ. શેઠ ને કુત્તે કો ક્યો મુક્ત કર દિયા. બધાને પ્રશ્નોના જવાબ આવડતા જશે. આગળના પાઠના બધા જ જૂના છે અને આપણે વારંવાર આ પાઠોના પ્રશ્નોની ચર્ચા થઈ છે, બરોબર. પાઠ તમને સારી રીતે સમજાવવામાં આવ્યો છે તો બધાને આના જવાબ આવડતા જ હોવા જોઈએ. તો શેઠ ને કુત્તે કો ક્યો મુક્ત કર દિયા, તો શેઠ કે યહાં ચોરો ને ડાકા ડાલા થા, વે માલ લેકર ભાગે થે તો કુત્તે ને ચોરો કા પીછા કિયા, ફિર ચોર દૂર જંગલ મેં જાકે સારા માલ જમીન મેં ગાડ કર ચલે ગયે. કુત્તા શેઠજી કો જંગલ મેં લે ગયા ઓર ભોંક ભોંક કર વહ જગા બતાઈ જહાં પર ચોરો ને માલ ડાલા થા.
थोड़ा खोदने पर चोरों का चुराया गया सारा सामान मिल गया। सेठ खुश से झूम उठे और उसने कुत्ते की वफादारी पर मुक्त होकर उसे मुक्त कर दिया। इस प्रकार इसे मुक्त कर दिया। ओके, माला में कौन कौन से फूल एक रूप है? बेला, गुलाब, जूही, चंपा, चमेली आदि तरह तरह के फूल माला में गूंथ कर एक रूप हो जाते हैं। साधु कैसा होना चाहिए? फरी। तीजी बार आ वक्त नहीं लखो तो चाल से, बरोबर? प्रश्न पांच नहीं लखो तो चाल से, कारण के फरी तीजी वार प्रश्न आयो, पण तमने आवडवो जोईए, कारण के खूब ज महत्वपूर्ण प्रश्न छे। साधु शुभ समान होना चाहिए, बरोबर? तो तमने पांचमो प्रश्न नहीं लखो तो चाल से, प्रश्न चार सुधी लखजो। निम्नलिखित वाक्यों में उचित विराम चिन्ह लगाइए, तो बधाने आवडे छे, बरोबर? चिड़िया कब खुशी के गीत गाती है? तो ऑब्वियसली क्वेश्चन मार्क्स आवे जल ही जीवन, पूर्ण विराम, नर्मदा अल्पविराम, तापी अल्पविराम, साबरमती, महिसागर आदि गुजरात की बड़ी नदियां हैं, पूर्ण विराम। वाह, आश्चर्यजनक माटे आवे, आश्चर्य लागे, वाह कितना सुंदर दृश्य है, बराबर? तो ए प्रमाणे तमारे दरेक विराम चिन्ह लखवाना रहेशे। सेठ बोले, कुत्ते भाई जाओ तुम अपने मालिक लाखा बंजारा के पास, तुम मुक्त हो। तो जे रीते बोलो छे ए प्रमाणे ज विराम चिन्ह लगावाना रहेशे। नीचे दिए गए शब्द के आधार पर पहेली बनाइए। कागज अने जीवन, आपणे वात थई हती कागज, जेम के तीन अक्षर का मेरा नाम, कलम करती मेरा काम, फिर आदि कटे तो गज बन जाऊं, अंत कटे तो काग बन जाऊं, सीम सेम एवं रीते, पण तीन अक्षर का मेरा नाम, हर प्राणी में मेरा धाम, बराबर? आदि कटे तो वन बन जाऊं, अंत कटे तो जीव भय कहलाऊं। तो तमारे लखवानुं रहेशे। मोबाइल का उपयोग जीवन में लाभ हानि या हानिकारक, चर्चा करीशुं, मने याद करावजो, बराबर? लखता नहीं। निम्नलिखित संज्ञा शब्दों को कोष्टक में उचित स्थान पर रखिए। व्यक्तिवाचक संज्ञा, जातिवाचक, द्रव्यवाचक, भाववाचक और समूहवाचक। आ दरेक संज्ञाओं आपणे आवी गई, फरी एक बार रिपीट करूँ। व्यक्तिवाचक तो कोई प्रॉपर व्यक्ति नु नाम है, जाति तो जाति नो आपने समझ अपावे, द्रव्य एटले दूध पानी, बराबर? भाववाचक, भाव उत्पन्न थाय एना एवी संज्ञा, अने समूह आखा समूहनो आपने बोध करावे तो समूहवाचक। जेम के भारत, तो व्यक्तिवाचक भारत एक कोई एक वस्तुनु नाम छे ने, भारत। ईमानदारी, भाव, बराबर? त्यार पछी जे दूध, तो द्रव्य। हिमालय, तो व्यक्तिवाचक। तेल, फरी द्रव्य। भीड, भीड एटले बहु बधानो झुंड, बराबर ने? एटले समूहवाचक। नदी, तो जातिवाचक। नदी એટલે નદીની જાતિની વાત થાય છે, નદીઓ બહુ બધી હોય છે। પછી પર્વત, પર્વત આવે તો ફરી જાતિવાચક। નર્મદા, ફરી વ્યક્તિવાચક। પેડ, પાછું જાતિવાચક। બુરાઈ, ભાવવાચક। સેના, સેના એટલે સમૂહવાચક, અને ઝુંડ એટલે પાછું સમૂહવાચક, બરોબર? બધાને ખબર પડી ગઈ। હવે આ હતું આપણે પાઠની છેલ્લો અભ્યાસ, બરાબર? તો આ પ્રમાણે તમારે બધાએ જ લખવાનું, લખાણ ક્રિયા કરવાનું રહેશે।